હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું અળવીના પાનના પાત્રા। જેમને ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી જેથી અમારા અવનવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે। ચાલો હવે શરૂ કરીએ આજની રેસિપી। પાત્રા બનાવવા માટે 300 ગ્રામ ચણાનો લોટ લીધો છે। તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીએ। અડધી ચમચી હળદર, 1 ચમચી મરચું, 1/2 ચમચી હિંગ, 1/2 ચમચી ગરમ મસાલો, ગોળ આંબલીનું પાણી, ગોળ આંબલીનું પાણી થોડું થોડું નાખીને મિક્સ કરતું જાવું। તેમાં થોડું પાણી એડ કરી દઈએ। હવે તેમાં 1 ચપટી સોડા એડ કરીશું। તેમાં અડધી ચમચી લીંબુનો રસ નાખી મિક્સ કરી લઈએ। હવે આપણું બેટર તૈયાર થઈ ગયું છે। પાનને ધોઈને લૂછી લેવા। આ રીતે બધા પાનને નસું કાઢી લઈશું। આખા પાન ઉપર બેટર લગાવી લઈએ। એક પાન ઉપર આપણે બેટર લગાવી લીધું છે, તેના ઉપર બીજું પાન રાખીશું। બીજા પાનમાં પણ આ રીતે બેટર લગાવી લઈશું। હવે તેના ઉપર ત્રીજું પાન રાખીશું। ત્રીજા પાનમાં પણ આ રીતે બેટર લગાવી લઈશું। ચારે બાજુ આ રીતે પાન વારી લેશું। પછી તેના ઉપર બેટર લગાવી દઈએ। હવે તેના સારી રીતે રોલ વારી લેશું। હવે આ રીતના બધા પાનના રોલ વારી લીધા છે। પાત્રાને સ્ટીમ થવા માટે પાણી ગરમ થવા મૂકી દીધું હતું। બધા પાત્રાને સ્ટીમ થવા મૂકી દઈએ। હવે તેને ઢાંકી દઈએ। તેને 25 મિનિટ સુધી મીડિયમ ફ્લેમ પર સ્ટીમ થવા દઈએ। હવે 25 મિનિટ થઈ ગઈ છે। પાત્રાને છરીએ ચેક કરી લેશું। છરીમાં નોટ ચોટે નહીં તો આપણા પાત્રા સ્ટીમ થઈ ગયા છે।
બધા પાત્રાને થોડી વાર ઠંડા થવા દઈએ. પાત્રાને કટ કરી લઈએ. હવે પાત્રાનો આપણે વઘાર કરી લઈએ. વઘાર માટે તેલ નાખીશું. તેમાં 1 ચમચી રાઈ, અડધી ચમચી હિંગ, 1 ચમચી જીરું, તલ, લીમડાના પાન, 1 વાટકી આંબલીનું પાણી, અડધી ચમચી હળદર, 1 ચમચી મરચું, સ્વાદ મુજબ મીઠું. તેમાં પાત્રા નાખી દઈએ. તેને સારી રીતે મિક્સ કરી દઈએ. હવે તૈયાર છે અળવીના પાનના પાત્રા. તમને આ પાત્રાની રેસિપી કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવજો. તમને જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. થેન્ક યુ ફોર વોચિંગ.